નમસ્કાર બાળકો, આજે આપણે ધોરણ 4 વિષય ગણિત પાઠ 5 દુનિયા જોવાનો રસ્તો જોઈશું. બાળકો, અગાઉના વિડીયોમાં આપણે ભાગ 1 સારી રીતે ભણી ગયા છીએ. જો હજી એ તમને જોવાની બાકી હોય તો મારી યુટ્યુબ ચેનલ જૈની સહની પ્લેલિસ્ટમાં જઈને તમે એ જોઈ શકો છો. અને હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો તેને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. સાથે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો જેથી મારા નવા આવતા એજ્યુકેશનના વિડીયો આપ સુધી પહોંચતા રહે. ચાલો હવે આપણે શરૂ કરીએ ભાગ 2. તો ભાગ 2માં સૌ પ્રથમ ગપ્પુના ઘર પાછળનો બગીચો. બાળકો, તમને ગપ્પુના ઘર પાછળનો બગીચો યાદ છે? અહીં તે બગીચાનું મોટું ચિત્ર છે, તેને ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના જવાબ આપો. બાળકો, જે તમને અહીંયા ચિત્ર આપેલું છે બગીચાનું, એ ધ્યાનથી જુઓ. જેમાં 4 રસ્તાઓ છે. પહેલાં બધા રસ્તાઓનું નામ આપેલું છે, પહેલાં એ, બી, પછી સી, પછી ડી. તો હવે એ 4 રસ્તાના બગીચાના આધારે અહીં પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો પહેલાં છે મીઠાઈની દુકાનની નજીકના દરવાજા પર નિશાન કરો. બાળકો, તમે જે આ એ બગીચાનો એ દરવાજો જુઓ છો, એની બાજુમાં તમે જુઓ છો કે મીઠાઈની દુકાન છે. તો આપણો સાચો ઉત્તર છે એ, કે મીઠાઈની દુકાનની નજીકનો દરવાજો એ છે. પછી છે ગપ્પુના ઘરની નજીકનો કયો દરવાજો છે? બાળકો, બગીચા પછી રોડ છે અને પછી ગપ્પુનું ઘર છે. તો એ ગપ્પુનું ઘર છે તો ગપ્પુના ઘરથી કોઈ કેવો રસ્તો હશે કે જે ગપ્પુના ઘરથી ખૂબ જ નજીક હોય? તો એ બાળકો જુઓ, અહીંયા જે આ છે તે ગપ્પુનું ઘર છે. અહીંયા રોડની બાજુમાં છે તે ગપ્પુનું ઘર છે, અને જે સામે છે તે સી દરવાજો છે, અને બીજા કોઈ પણ દરવાજો તેની નજીક પડતો નથી. તેથી આપણે આપણો સાચો ઉત્તર હશે સી, ગપ્પુના ઘરની નજીકનો દરવાજો સી છે. હવે જો તમે બી દરવાજેથી પ્રવેશો તો લીલો બાંકડો તમારી કઈ તરફ હશે? એટલે કે બાળકો, જો હવે તમે બી દરવાજાથી પ્રવેશો, આ છે આપણો બી દરવાજો. હવે બી દરવાજાની બાજુમાં લીલો બાંકડો છે. તો હવે જો તમે બી દરવાજાથી પ્રવેશો તો લીલો બાંકડો તમારી કઈ તરફ હશે? સામેની બાજુમાં કે ડાબીની, જો કે જમણી બાજુમાં? હવે તમને એટલી તો ખબર પડી ગઈ કે આ સામેની બાજુમાં તો નહીં જાય, પણ તમને એ ખબર નહીં પડી હોય કે ડાબી બાજુ કે જમણી બાજુ હશે. તો આપણો સાચો ઉત્તર છે ડાબી બાજુ. હવે છે અહીંયા, જ્યારે સુહાસીની બગીચામાં પ્રવેશતી ત્યારે ફૂલનો ક્યારો તેની જમણી તરફ હતો, તો તે કયા દરવાજાથી પ્રવેશી હતી? તો બાળકો, અહીંયા જો આ રહ્યો આપણો બગીચાનો ડી દરવાજો. હવે આપણે પહેલાં ડી જોઈએ, તો ડીની બાજુમાં એક ફૂલનો ક્યારો છે, બરાબર. હવે અહીંયા આપણે એ જોઈએ તો એની બાજુમાં પણ એક ફૂલનો ક્યારો છે, પરંતુ એ થોડીક બીજી સાઈડ છે. પછી હવે આપણે બી દરવાજો જોઈએ તો બીની બાજુમાં ફૂલનો ક્યારો નથી. હવે આપણે સી દરવાજો જોઈએ તો સીની બાજુમાં પણ ફૂલનો ક્યારો નથી. હવે તમને થશે કે જો હવે ચોક્કસ બી અને સીનો નહીં આવે, પરંતુ એ અને ડી એમાંથી બંનેમાંથી કયું આવશે? તો આપણે એ શોધવા માટે બાળકો, એ દરવાજો છે તે આ સાઈડ છે, અને જે ડી દરવાજો છે તે કમ્પ્લીટ ફૂલના ક્યારાની બાજુમાં જ છે. એટલે આપણો સાચો ઉત્તર હશે ડી. તો સુહાસીની બગીચામાં પ્રવેશી ત્યારે તે ડી દરવાજાથી તે પ્રવેશી હશે. હવે છે, જો તમે દરવાજા સીથી પ્રવેશો તો તમારી સૌથી નજીક શું હશે?
બાળકો અહીંયા ચાર ઓપ્શન પણ આપેલા છે, બાસ્કેટનું, બાસ્કેટબોલનું મેદાન, ફૂલનો ક્યારો, પછી લીલો બાંકડો અને ચીચો એટલે કે સીસો. તો એ ચારમાંથી શું હશે? ચલો બાળકો હવે આપણે સી જોઈએ. હાલો નકશામાં આપણે સી જોઈએ. તો આ રહ્યો આપણો સી દરવાજો. તો એમાં બાળકો તમને સૌથી વધુ નજીક શું દેખાય છે? તો આ રહ્યો ચીચવો. તમને સૌથી વધુ નજીક ચીંચવો એટલે કે સીસો દેખાતો હશે. તો આપણો એવી જ રીતે આપણો સાચો ઉત્તર છે ચીંચો. કારણ કે જો બાળકો અહીં બાસ્કેટબોલનું મેદાન ને લીલો બાંકડો ને ફૂલ ક્યારો, હવે ફૂલનો ક્યારો તો ડી બાજુની નજીક છે, પછી બાસ્કેટ, પછી અહીંયા છે બાસ્કેટબોલનું મેદાન, તો બાસ્કેટબોલનું મેદાન તો એ બાજુમાં છે, અને પછી છે લીલો બાંકડો, તો લીલો બાંકડો બી તરફ છે એટલે આપણો સાચો ઉત્તર આવશે ચીંચવો, સીચો. ચાલો આપણે આગળ જોઈએ. તો અહીં છે ઇસ્માઇલનું ઘર. હવે જુઓ, ઇસ્માઇલે શ્રીજાતાને ફોન પર તેના ઘરથી પોતાના ઘરનો રસ્તો બતાવ્યો. રસ્તાનો નકશો અહીં આપેલો છે. બાળકો જો આ જે ગુલાબી રંગનું ઘર છે તે શ્રીજાતાનું ઘર છે, અને જે આ પીળા કલર જેવું પીળા રંગ જેવું ઘર છે તે ઇસ્માઇલનું ઘર છે. હવે જો ઇસ્માઇલે તેનો રસ્તો આ મુજબ શ્રીજાતાને આ મુજબ કહ્યું. જુઓ, પહેલા છે તારા ઘરેથી તું દૂધ કેન્દ્ર પર પહોંચી જા, પછી ડાબી બાજુ વળાંક લે, બીજા ચાર રસ્તેથી જમણી તરફ વાળીને પુલ પરથી ચાલ, ત્યાર પછી સીધી ચાલ, અને પછી પહેલાં જમણી બાજુ વળીને 100 મીટર આવ્યા પછી તને બગીચો દેખાશે. બગીચો પૂર્ણ કર્યા પછી જે બાજુનો જે રસ્તો આવશે તે બાજુના રસ્તા પર મારું ઘર પહેલું જ છે. બાળકો તો ઇસ્માઇલે શ્રીમતાને આ મુજબ કહ્યું. ચાલો હવે આપણે નકશા અને ઇસ્માઇલે જે મુજબ શ્રીજાતાને કહ્યું છે એ બંને બંનેના આધારે આપણે પ્રશ્નો જોઈએ. તો છે ઇસ્માઇલના ઘરેથી શ્રીજાતાના ઘરે જવાની દિશાઓ લખો. બાળકો પહેલાં મને એમ કહો કે ઇસ્માઇલે તેનો ઘરનો રસ્તો આ પ્રમાણે કીધો, તો શું તે સાચો છે? તે તેને કોઈ ખોટું બોલ્યું છે? તેને ભૂલ થઈ હોય તો તે સુધારું. તો બાળકો હા, પણ કેવી રીતે તેને કઈ ભૂલ છે અને આખી દિશા પણ આપણે લખીએ? તો ઉત્તર, ઇસ્માઇલના ઘરેથી બાજુના રસ્તા પર થઈને પહેલાં મુખ્ય રસ્તા પર આવો, હવે ત્યારબાદ બાગ પાર કરીને સીધા ચાલો, પછી જમણી બાજુ પુલ વળી પાર કરો, ત્યારબાદ ડાબી બાજુ વળી સીધા ચાલો, બીજા ચોકડીથી જમણી બાજુ વાળો, જ્યાં દૂધ કેન્દ્ર છે ત્યાંથી થોડા સીધા આગળ વધો એટલે શ્રીજાતાનું ઘર આવે. એટલે કે તમારે પુલ છે, પુલ તેટલે સુધી આવી જવાનું ઇસ્માઇલના કહેવા મુજબ, અને પછી જે મેં અહીં લખ્યું છે, હું જે બોલી છું એ પ્રમાણે તમે જશો તો તમે ઇસ્માઇલના ઘરે પહોંચી જશો. ચાલો હવે આગળ જોઈએ. ગિબલી અને મોટું ખોખું. હવે અહીં છે ધોરણ 3ના ગણિત ગમ્મત પુસ્તકની ગિબલી કેળી યાદ છે? બાળકો આપણે અગાઉ ધોરણ 3 આખો ભણી ગયા છીએ. તો ધોરણ ત્રણની ગણિત ગમ્મતની પુસ્તકમાં તમે ગિબલી કેળી તમને યાદ છે? જો યાદ ન હોય તો તમે એને યાદ કરો. હવે છે તો એક દિવસ ગિબલીએ પોતાના રસ્તામાં આ પ્રમાણે દેખાતું એક મોટું ખોખું દેખ્યું. જો બાળકો અહીંયા જે તમને 3 ચિત્રો આપેલા છે એવું એક એને મોટું ખોખું જોયું. હવે ગિબલી તેના ફરતે ચાલી અને ડાબી તરફ વળી. હવે તેણે મોટા ખોખાની બીજી સપાટી જોઈ. ગિબલી મૂંઝાઈ, આ તે કેવું ખોખું? તેણે કપ ઉપર ચડીને જોવાનો પ્રયત્ન કર્યો પણ ખોખું કંઈ આવું દેખાતું હતું. બાળકો હવે તમે આ ચિત્ર જોઈને અનુમાન કરી શકશો કે તે ખોખા જેવી વસ્તુ કઈ હતી? ઉત્તર,
તે ખોખા જેવી વસ્તુ પાસો હતી. પછી નંબર બે, પાંચ અંકની વિરુદ્ધ દિશામાં કયો અંક હશે? જવાબ, તો બાળકો પાસાની સામ સામેની દરેક જોડીનો સરવાળો થાય તેથી 7 - 5 = 2. પછી 5 અંકની વિરુદ્ધ દિશામાં 2 અંક હશે. હવે નંબર 3, ચિત્રના તળિયે કયો અંક હશે? જો બાળકો, અહીંયા ઉપર 1 આપેલા છે, અહીંયા 4 આપેલા છે અને 5 આપેલા છે. 5ની વિરુદ્ધ સાઈડ આપણને જોયું કે 2 હશે, તો હવે તેની નીચે કયું હશે? જો બાળકો, 2 આવી ગયા, 1 આવી ગયો, 2 આવી ગયો, 3 નથી આવ્યો, 4 આવી ગયો અને 5 આવી ગયો. હવે 3 અને 6 રહ્યા, તો હવે તમને થશે 3 અને 6 રહ્યા. હવે બાળકો, તમારે 3 કે 6 તે શોધવા માટે તમારે આ મુજબ કરવાનું રહેશે. જો બાળકો, સમજૂતી, 7 - 1 = 6, એટલે કે ચિત્રના તળિયે 6 અંક હશે. ચાલો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. તો અહીં છે પ્રશ્ન 4, જો ગિબલી 5 અંકથી ડાબી તરફ વળે તો તે કયો અંક જોઈ શકે? જવાબ, જો ગિબલી 5 અંકથી ડાબી તરફ વળે તો તે 1નો અંક જોઈ શકે. બરાબર, એટલે કે જો તે 5 તરફની ડાબી બાજુ વળે તો તે આ 1નો અંક જોઈ શકે. હવે છે, જો તમે ખોખાને ખોલશો તો તે કેવું દેખાશે? બાળકો, આ પ્રશ્નનો ઉત્તર જે મેળવવા માટે આપણે આ પાસાને ધ્યાન કરીએ. બાળકો, અહીંયા આપણને આ ખાનામાં 3 સપાટી દેખાય છે. તો સૌ પ્રથમ અહીંયા ઉપર છે 1. તો હવે આપણે પહેલાં આ બધામાં જોઈ લેવાનું છે કે 1 બધામાં છે. તો એમાં 1 છે, બીમાં 1 છે, સીમાં 1 છે અને ડીમાં 1 છે. ચાલો, હવે 1 તો બધામાં છે. હવે આપણે જે આપણો આગળનો અંક જોઈએ. તો બાળકો, હવે 1ની બાજુની સાઈડ 5 આવું જોઈએ. તો હવે 5 કેમાં છે? જો બાળકો, એમાં નંબર એમાં 5 છે, બીમાં 5 છે, સીમાં 5 નથી અને ડીમાં 5 છે. એટલે આપણે હવે સી તો નીકળી જ ગયો. હવે એ, બી ને ડી રહે. હવે આપણે એ, બી, ડી જોવાના. હવે જો બાળકો, હવે એની સામેની સાઈડ 4 આવવા જોઈએ. ચલો બાળકો, ચલો એમાં 4 છે, બીમાં 4 છે અને ડી છે, ડી. તો આપણે સી તો આપણે જોઈ લીધો, સી તો આવશે જ નહીં. હવે ડીમાં નથી, તો હવે આપણે સી ને ડી નહીં કરી દો, ખાલી એ ને બી જ જોવાના. હવે એ ને બી જોઈએ. તો ચાલો બાળકો, હવે તેની આ સાઈડ આપણે 5ની વિરુદ્ધ સાઈડ આપણે જોયું હતું, શું હતું? 2 હતા. અને નીચેની સાઈડ શું હતું? 6 હતા. એટલે હવે આપણે 6 જોઈએ. તો બાળકો, અહીંયા 6 કેમાં છે? એમાં છે અને બીમાં 6 નથી. બાળકો જુઓ, આ જે 6 છે આમાં 6 આવવા જોઈએ, પણ આમાં છે પણ આમાં નથી. તેથી આપણો આ પ્રશ્નનો સાચો ઉત્તર છે એ, જો તમે આ ખોખાને ખોલશો તો તે ચિત્ર એ મુજબ દેખાશે. બાળકો, જો બાળકો આવું કંઈ પણ આવે તો તમારે મેં જે રીતે તમને શીખાડ્યું છે એવી રીતે તમે 1-1 અંકને 4માં જોશો તો તમને આ આખું આકૃતિ શોધવામાં, તમને આ પ્રશ્ન શોધવામાં તમને સરળતા રહેશે. તો બાળકો, અહીંથી આપણો આ પાઠ સમાપ્ત થાય છે. ધન્યવાદ.